બીજા લેક્ચરની અંદર મળ્યા છીએ. પહેલો લેક્ચર જે આપણે કવિ પરિચયનો જોયો હતો, અહીંયા આપણે આનો બીજો લેક્ચર છે એના વિશે વાત કરશું. હવે ઉર્મિલા કાવ્ય છે તે કવિ બોટાદ કરે લખેલું છે. આ એક ખંડ કાવ્ય છે, રામાયણના પાત્ર તરીકે છે અને લેવામાં આવ્યું છે. આપણે જોયું હતું કે દાંપત્ય જીવનને વિરહની અંદર કે જે પતિ પત્ની છે એનો વિરહ, એનો સંઘર્ષ એ અહીંયા છે એ વધારે જોવા મળે અને બંને છે એ પોતે જુદા થઈ અને વળી પાછા છે એ ભેગા થવાના કંઈક પ્રયત્ન કરતા હોય છે. એવું દાંપત્ય જીવનનું ઉર્મિલાનું અહીંયા વાત કરી છે. લક્ષ્મણની ને એની મંદાક્રાંતા છંદની અંદર પહેલી જ રચના છે તે અહીંયા કવિ બોટાદકર પોતે કહે છે. શું કહે છે મંદાક્રાંતા છંદની અંદર? શોકાવે સે હૃદય ભરતી, કંપતી ભીતિઓથી, ને ચિંતાથી જ્વલિત બનતી, સભ્રમે વ્યગ્ર થાતી. શોકાવે સે હૃદય ભરતી, દુઃખથી છે એ પોતે પીડાતી હોય છે. ડરથી એને ખબર પડી ગઈ છે કાનો કાન. આપણે કહીએ રાજ્યમાં ચર્ચા થવા માંડી છે કે ભાઈ રામને વનવાસ આવ્યો તો એની સાથે સીતા માતા જાય છે ને લક્ષ્મણ પણ જાય છે. તો ઉર્મિલાને એવા સમાચાર આવી ગયા છે એટલે પહેલેથી પોતાને ખબર તો છે જ, પણ છતાં પોતે છે એ લક્ષ્મણ આવીને એને પોતે કહેશે એવી રીતને છે એ પોતે ડરથી છે એ રાહ જોતી હોય છે. એટલા માટે કે શોકાવે સે હૃદય ભરતી, ભીતિઓથી કંપતી, ડર છે ને ચિંતાથી જ્વલિત બનતી, સભ્રમે વ્યગ્ર થાતી. ચિંતાથી પોતે છે જ્વલિત થાય છે, દુખી થાય છે અને સભ્રમે વ્યગ્ર થાતી. સભ્રમ ભ્રમ છે કે હમણાં આવશે, હમણાં કંઈક કહેશે. વ્યગ્ર આકુળ વ્યાકુળ થઈ જાય છે. વારે વારે સ્વર સમજવા દૂર કંઈક કાન દેતી, ઊભી બારા વિવશ બનીને બારીએ બહાવરી સી. શું કહે છે? વારે વારે સ્વર સમજવા. રાજ્યનગરની અંદર ચર્ચાઓ થવા માંડી છે કે લક્ષ્મણ પણ છે જાય છે વનવાસની અંદર, એટલે આ સાંભળવા માટે પોતે કાન દે છે, સમજવા માટે શું વાતો થાય છે. વારે વારે સ્વર સમજવા, અવાજને સાંભળવા માટે પોતે છે એ કંઈક કાન છે એ ધરે છે. ઊભી બાળા વિવશ બનીને, પોતે કંઈ કરી તો શકવાની નથી, ના નથી પાડી શકવાની, અથવા પોતે જઈ નથી શકવાની, કારણ કે દીકરાની વહુ છે એટલા માટે બહાર નહીં જઈ શકે. એટલે લખ્યું છે ઊભી બાળા વિવશ બનીને બારી બહાવરી સી. બારીએ છે એ રાહ જોવે છે કે લક્ષ્મણ ક્યારે આવશે, ક્યારે હું એની સાથે વાત કરીશ, શું કરીશ. આ વિશે છે મંદાક્રાંતા છંદની અંદર છે એ પેલા બે પંક્તિઓ છે એ કવિ બોટાદ કરે છે એ સમજાવી છે. ત્યાર પછી અનુષ્ટુપ છંદની અંદર હવે વર્ણન કર્યું છે લક્ષ્મણ. ધનુર્બાણ ગ્રહી ધાથે ને વાઘા વનના સજી, દૂરથી આવતો દેખે વહાલાને કંઈક વેગથી. હાથની અંદર શું છે? ધનુષ બાણ છે. ગ્રહી વાઘા કપડા છે શેના પહેર્યા છે? તો કે વનના છે એ કપડા પોતે પહેરી લીધા છે, સજી લીધા છે. દૂરથી આવતો દેખે વાલાને કંઈક વેગથી. આગે આગેથી છે લક્ષ્મણ આવી રહ્યા છે એને પોતે છે એ જોતી હોય છે, એને પોતે આવતા પોતે જોતી હોય છે. ચિરાયુ ચિત ઓચિંતુ વ્રજપાત થયો શિરે, ઢળતી સહસા ઊભી સકષ્ટે ગ્રહી દ્વારને. આ જોયું કે લક્ષ્મણ છે તે દૂરથી આવે છે અને હાથની અંદર ધનુર્બાણ છે, કપડા એને વનમાં જવાના પહેર્યા છે, તો પોતે આખું વેકું થઈને પડી જવા છે એ પ્રયત્ન કરે છે. છતાં પોતે છે દરવાજો પકડી લે છે, દરવાજાને છે એ જાળી રાખે છે, જેને કારણે પોતે પડે નહીં. ચિરાયુ ચિત ઓચિંતુ, ઓચિંતા લક્ષ્મણને જોયા આશ્ચર્યચકિત થઈ, કારણ કે રાજાના વેશમાં જોયો હોય અને પછી એને આવા વનવાસમાં જે વાઘા પહેરેલા જોવે વનવાસના, તો એમાં છે કંઈક અલગ દેખાય. એટલે કે છે ચિરાયુ ચિત ઓચિંતુ, ઓચિંતુ એને છે ચિત ચિરાઈ જાય છે. વ્રજપાત થયો, દુઃખ થયું, એની પર એક વાદળછાયું દુઃખ પડ્યું હોય એવું છે એ જોવા મળે છે. વ્રજપાત થયું શિરે, માથામાં છે વ્રજપાત જેવી છે અસર થઈ. ઢળતી સહસા ઊભી સકષ્ટે ગ્રહી દ્વારને. હજી એવામાં પડી જાત પણ છતાં દરવાજો છે પકડી લીધો અને ત્યાં એને ટેકણે દઈને ઊભી રહી. હજારો વસમાં તર્કો અંતરે ઉદ્ભવી રહ્યા,
તોય ધૈર્ય ધરી ઊભી સ્વામીને સન્મુખ થવા. કેટલા સવાલો મનની અંદર છે એ ઉદ્ભવે છે. હજારો વસમાં તર્કો અંતર ઉપજ્યા. અંદરની અંદર છે હજારો તર્કો છે એને ઉદ્ભવે છે કંઈક કહેવા માટે, ઉદ્ભવી રહ્યા. શું કહીશ, કેવી રીતનું છે એ લક્ષ્મણને વાત કરીશ. આપણે ખબર છે, આપણે કંઈક નવી જગ્યાએ જતા હોય તો આપણે શું કહી શકીએ, કેવી રીતનું છે એ જઈ શકીએ. એટલે લખ્યું હજારો વસમાં તર્કો અંતરે ઉદ્ભવી રહ્યા. કેટલાય તર્કો છે એ અંદરની અંદર છે ઉદ્ભવે છે, છતાં છે એ કંઈ એને ખબર પડતી નથી. તોય ધૈર્ય ધરી ઊભી સ્વામીને સન્મુખ થવા. તોય છે એ ધૈર્ય ધરી એટલે કે એકદમ આમ સ્થિર થઈ અને સ્વામીને છે એ સન્મુખ થવા છે એ ઊભી રહી છે, જોવા મળે છે. કૃત અપરાધ સો આવી ઊભો દિન મુખે પતિ, સંબોધી સ્નેહીના શબ્દો વધે ધીમે વિવેકથી. કૃત અપરાધ સો આવી ઊભો દિન મુખે. જો દિન શબ્દ બે રીતના લખાય, દિન દિન દિવસ ને ગરી. તમે નાનપણની અંદર છે ભણ્યા છો, છતાં આપણા બે અર્થને છે તમારે ગુજરાતીની અંદર 10માની અંદર અર્થભેદ આવતા. બે સરખા શબ્દો હોય તો એ સરખા શબ્દોનો છે એ અલગ અલગ અર્થ નીકળતો હોય. અહીંયા છે દિન એટલે ગરીબ, આ દિન એટલે દિવસ. આવી રીતનું છે એ જોવા મળે છે. અહીંયા જો લખ્યું કૃત અપરાધ સો આવી ઊભો દિન મુખે પતિ. કંઈક અપરાધ કર્યો હોય એવી રીતના છે એવું મોઢું લઈ અને છે અહીંયા આવીને ઊભો રહ્યો છે. એટલે લખ્યું દિન મુખે આવી ઊભો રહ્યો છે. ગરીબ રીતના છે કોઈ વ્યક્તિ ઊભા હોય એમ એનો પતિ છે એ એવી રીતના કોઈ અપરાધ કર્યો હોય એવી રીતના આવીને છે ઊભો રહે છે. સંબંધી સ્નેહીના શબ્દો વધે ધીમે વિવેકથી. સંબોધી એને સંબોધન કરે છે. લક્ષ્મણની પત્ની ઉર્મિલાને છે એ પોતે વાત કરે છે. આપણે ખબર છે કે જ્યારે આપણો વાક હોય ત્યારે આપણે છે એ શાંતિથી વાતો કરતા હોય, આપણે ફોહલાવતા હોય. જ્યારે વાક ન હોય ત્યારે આપણે છે જાજુ છે બોલતા હોઈએ છીએ જોર જોર. પણ અત્યારે ઊંધું છે, વાક હોય કે ન હોય છતાં આપણે છે જાજુ બોલતા છે, વધારે બોલતા હોય, ઉશ્કેરાઈ જતા હોઈએ છીએ. કૃત અપરાધ સો આવી ઊભો દિન મુખે પતિ, સંબોધી સ્નેહના શબ્દો વધે ધીમે વિવેકથી. એક પોતે અપરાધ કર્યો છે, પોતે દુઃખી છે, એ અપરાધની અંદર સંબોધી સ્નેહીના શબ્દો વધે ધીમે વિવેકથી. એક વિવેકથી છે એના શબ્દોનું છે પોતે ઉચ્ચારણ કરે છે અને કહે છે. એને શું કહે છે એનું આપણે નેક્સ્ટ લેક્ચરમાં છે વાત કરશું કે ઉર્મિલાને છે એ લક્ષ્મણ છે એ કંઈક વાત કરે છે. લક્ષ્મણ કંઈક કહેશે ઉર્મિલાને, કેવું કહેશે, શું કહેશે. આપણે જોયું કે પેલા આખું ચિત્ર કેવું હતું ઉર્મિલાને, જે કવિ બોટાદકરે કર્યું છે તે કે પેલા જે નગરજનોની જે ચર્ચા છે એ ચર્ચાને સાંભળી અને પોતે જ્યારે બારીથી છે એ રાહ જોવે છે. લક્ષ્મણ પોતે છે એ આવે છે, પણ કેવી રીતના આવે છે, હાથમાં ધનુર્બાણ છે અને જે વનના છે એ કપડાં પહેરેલા છે એને જોઈ અને ઉર્મિલા છે એ ચકિત થઈ જાય છે, પડી આકડે છે, છતાં પણ પોતે છે એને કંઈક દૂર સમજવા માટે સ્વર દઈ અને પ્રયત્ન કરતી જોવા મળે છે. હવે લક્ષ્મણ છે એ ઉર્મિલાને શું કહેશે એની આપણે નેક્સ્ટ લેક્ચરમાં છે વાત કરશું.